બે નિર્દેશકો આપણા માટે મહત્વના હતા જે સમજી ચૂકેલા છીએ. એમાં એક હતું કુપોષણનું પ્રમાણ અને બીજું તો અપેક્ષિત આયુષ્યના બાળકનો મૃત્યુ દર. હવે આપણે અગાઉના આગળ પડતા જે લણણીના નિર્દેશકો છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. ત્રીજું નિર્દેશક સેનું છે જેનું નામ છે તબીબી સગવડ. તબીબી સગવડ એટલે સામાન્ય રીતે આપણને ખબર છે તબીબી સગવડ કોને કહેવાય? આરોગ્યની સુવિધા. હવે ભારતની અંદર જે તબીબી સુવિધા છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. હવે તબીબી સગવડની અંદર શેનો સમાવેશ થાય? તો કે સ્વાસ્થ્ય ક્ષેત્રની અંદર ડોક્ટર, નર્સ અને અન્ય કર્મચારીઓ એનો સમાવેશ સ્વાસ્થ્ય ક્ષેત્રની અંદર તબીબી સગવડોમાં કરી શકાય. આંતરરાષ્ટ્રીય કક્ષાએ તમે જુઓ તો ભારતની અછત છે. તબીબી સુવિધા જે છે ને એમાં ભારત પાસે અમુક બાબતોની અછત જોવા મળે. કારણ કે આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર જો તુલના કરવામાં આવે બીજા દેશો સાથે તો ભારત પાસે તબીબી સુવિધા અથવા સગવડતાઓની અછત જોવા મળે. બે સામાન્ય રીતે આપણે આની પહેલાના ટોપિકની અંદર ચર્ચા કરી વિકસતા દેશો અને વિકસિત એટલે કે વિકસિત દેશ અને વિકાસશીલ દેશ. આ બેની તુલના વારંવાર અમુક જગ્યાએ કરવામાં આવે. તો કોઈ દેશ વિકસતો દેશ છે સામાન્ય રીતે આપણે કયો દેશ આવતો કે ભારત વિકસતા દેશમાં સમાવેશ થાય તો એની અંદર તબીબી સગવડો ઓછી હોય, રોગનો ભોગ બનેલા વ્યક્તિ વધારે હોય, પૌષ્ટિક આહાર ઓછા પ્રમાણનો હોય, આરોગ્યની સેવાઓનો અભાવ હોય. આ બધી સમસ્યા વિકસતા દેશમાં જોવા મળે. આપણા દેશની અંદર આ સમસ્યા હોઈ શકે. વિકસિત દેશોની વાત કરો તો વિકસિત દેશોની અંદર 350 ની વસ્તીએ કેટલી તો કે 350 ની વસ્તીએ એક ડોક્ટરનું પ્રમાણ હોય. તો વિકસતા દેશોમાં તો કે 6000 વ્યક્તિએ એક ડોક્ટર. અહીંયા 350 ની વસ્તી એક ડોક્ટર હોય તો વિકસતા દેશોની અંદર 6000 વ્યક્તિએ એક ડોક્ટરનું પ્રમાણ જોવા મળે. આટલો બંને દેશોમાં તફાવત હોઈ શકે. વિકસતા દેશોમાં આરોગ્યની સુવિધામાં ઘણી બધી ખામી હોય, 6000 એક ડોક્ટર હોય અને વિકસિત દેશોમાં 350 ની વસ્તી એક ડોક્ટરનું પ્રમાણ જોવા મળે. એના અનુસંધાને કહી શકાય કે વિકસતા દેશોની અંદર આરોગ્યની સુવિધા થોડી ઓછી હોય છે. બીજું પીવાનું પાણી. હવે આ નિર્દેશક પણ ઉપયોગી અને સહેલો છે કારણ કે આપણું મનુષ્યનું જે સ્વાસ્થ્ય છે કેના ઉપર આધારિત હોય તો કે પાણી અને સ્વચ્છતા. શુદ્ધ પાણી અને સારું સ્વચ્છતા હોય ને ત્યાં તમામ વ્યક્તિનું સ્વાસ્થ્ય હંમેશા સારું હોય. દૂષિત પાણી, અશુદ્ધ ખોરાક હોય એ બધું રોગનું કારણ છે. તો ગંદુ પાણી પીવો, અશુદ્ધ ખોરાક ખાઓ તો શું થાય તો કે રોગ છે ઊભો થઈ શકે. 2011 ની અંદર જે માહિતી આવેલી છે 2011 ની માહિતી અનુસાર એવું કહી શકાય કે પીવાનું પાણી 63.3% કુટુંબને નળ દ્વારા શુદ્ધિકરણ પાણી આપવામાં આવતું. એટલે કે શુદ્ધિકરણ કરેલું પાણી છે નળ દ્વારા 63.3% કુટુંબને પૂરું પડતું. 8.67% લોકો એવા હતા કે જેને નળ દ્વારા શુદ્ધિકરણ કરેલું પાણી ઉપલબ્ધ હતું નહીં. 63% ને શુદ્ધિકરણ કરેલું નળ દ્વારા પાણી મળતું, 8.67% ને એ શુદ્ધિકરણ પાણી છે એ પ્રાપ્ત થતું નહીં. 26% લોકો એવા છે કે જેને અન્ય સ્ત્રોતમાંથી પાણી મળતું. અન્ય સ્ત્રોતનો ઉપયોગી પાણી માત્ર પીવાલાયક પાણી કરતા કેવા કુવા, નદી, તળાવ, સરોવર, નહેર, ઝરણા આ બધા સ્ત્રોત છે કે જેના દ્વારા એ લોકો છે ત્યાં પીવાલાયક પાણીનો ઉપયોગ આ સ્ત્રોતનો કરતા 26% હોય. જો ગંદુ પાણી આવે તો પાણીજન્ય રોગ થાય. આપણને બધાને ખબર છે દૂષિત અથવા ગંદુ પાણી પીવો તો પાણી દ્વારા જે રોગ છે પાણીજન્ય રોગ એનો ભોગ આપણે બની શકીએ. એટલે પીવાનું પાણી છે એ પણ જે વિકસિત અથવા જે વિકાસશીલ દેશ છે વિકસતા દેશો એની અંદર આ પાણીની સમસ્યાઓ ઘણી બધી જોવા મળે. ત્યારબાદ ત્રીજો ટોપિક શૌચાલયની સુવિધા. આ બહુ મહત્વનો અગત્યની ટોપિક છે આજે જે આપણે ગવર્મેન્ટ વારંવાર એની ચર્ચાઓ કરે. શૌચાલયની સુવિધા. હવે 2011 જ્યારે વસ્તી ગણતરી થઈ એ પ્રમાણે 70% કુલ વસ્તીના 70% લોકો ક્યાં વસવાટ કરે છે તો કે ગ્રામ્ય વિસ્તાર. કુલ વસ્તીમાંથી 70% લોકો છે ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરે. 2011 ની વસ્તી ગણતરી પ્રમાણે હવે પાણીજન્ય રોગ થાય, ચેપી રોગની શક્યતા વધુ છે. શા માટે? તો 70% લોકો
ગામડાની અંદર વસવાટ કરે કે જ્યાં શું નથી તો કે શૌચાલયની સુવિધા ઓછી હોય, જેના હિસાબે પાણીજન્ય ચેપી રોગ થવાની શક્યતા વધુ હોઈ શકે. હવે આનાથી જો બચવું હોય, ચેપી રોગથી બચવું હોય, પાણીજન્ય રોગથી બચવું હોય, એને બચવા માટે શૌચાલયની સુવિધા જરૂરી છે. શૌચાલય હોવું ખૂબ જ જરૂરી ગણી છે. આપણને ખબર છે કે સરકાર વારંવાર એડવર્ટાઇઝ આપે શૌચાલય ઘરની અંદર એક શૌચાલય હોવું જરૂરી છે. શૌચાલય માટે બહાર જવું ટાળવું, જેનાથી કોઈ પ્રદૂષણ, રોગ અથવા દૂષિત પાણી આવું ના આવે. એના ઉપર પિક્ચર પણ ફિલ્મ ઉતરેલા અને ગવર્મેન્ટ વારંવાર એડવર્ટાઇઝ આપે કે ઘરની અંદર એક શૌચાલય ફરજિયાત હોવું જરૂરી છે. આના માટે સરકાર ઘણી બધી યોજનાઓ મૂકેલી છે. ઘરે શૌચાલય બાંધવી તો સરકાર પણ એમાં સહાય કરે. પણ એક દુઃખદ ઘટના અથવા દુઃખદ બાબત છે કે શૌચાલય માટે આજે ભારતની પ્રજાને સમજાવવું અથવા એના માટે સરકારે એડવર્ટાઇઝ આપવી પડે કે ભાઈ ઘરમાં શૌચાલય બનાવો, એના માટે સહાય આપવી પડે. આ ખરેખર જોઈએ તો આપણા માટે બહુ અલગ પ્રકારની ઘટના રહી શકે છે. પબ્લિકને અથવા માણસોને સમજાવવા પડે શૌચાલય આપણા માટે કેટલું જરૂરી છે. પણ એને ખ્યાલ આપણને હોવો જોઈએ કે શૌચાલયની જે બાબતો છે એનાથી આપણે માહિતગાર રહેવું જરૂરી છે. હવે ભારતની વાત કરો તો 66% કુટુંબ એવા છે, 66% કુટુંબો કે જેના મકાનમાં શૌચાલયની સુવિધા છે. અહીંયા છે 66% લોકોના કુટુંબની અંદર એના મકાનમાં સુવિધા શૌચાલયની જોવા મળે. 34% કુટુંબ એવા છે કે જેના મકાનમાં શૌચાલયની સુવિધા નથી. જો શૌચાલયની સુવિધા ન હોય તો શું થાય? તો કે પ્રદૂષણ થાય, શારીરિક નબળાઈ આવે, બીમારીઓ થાય, રોગનો ભોગ બને અને ગરીબી વધવામાં પણ કારણભૂત છે. જે ગ્રામીણ વિસ્તારમાં, પછાત વિસ્તારમાં ગરીબીનું કારણ છે. કારણ કે વારંવાર પ્રદૂષણનો ભોગ બને, શારીરિક નબળાઈ આવે, એનો તમામ ખર્ચ આરોગ્ય પાછળ થઈ જાય અને ગરીબીમાં સદંતર વધારો થાય. એટલા માટે શૌચાલયની સુવિધા એ સૌથી શ્રેષ્ઠ સુવિધા ગણવામાં આવેલી છે. અત્યારે તમામ ઘરની અંદર શૌચાલય હોવું ફરજિયાત છે. આપણા અનુસાર સરકાર કે ના કે પછીની વાત છે, પણ આપણા માટે એક મહત્વની બાબત કહી છે. એટલે આજે આપણે ગરીબીના નિર્દેશકોની અંદર 3 નિર્દેશકોનો અભ્યાસ કરેલો છે. પહેલા આપણે 2 કહ્યું તો કુપોષણનો ભોગ, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર, પછી આવ્યું છે તબીબી સગવડ અને ત્યાર પછી એવું પીવાનું પાણી અને હવે આવે છે શૌચાલયની સુવિધા. આ 5 નિર્દેશકો સૌથી સહેલા છે અને પાંચે 5 નિર્દેશકો તમે આ રીતના વર્ણન કરી શકો. આ એકદમ શોર્ટકટ રીત છે, ટૂંકી રીત છે, જે વિદ્યાર્થીઓને સરળતાથી યાદ રહી શકે.